હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બ્રોકલી પુલાવ. બ્રોકલી પુલાવ ખાવાના ઘણા ફાયદા છે. જો તમે ડાયટમાં હો તો તમને એવું ન લાગે કે સલાડ તમે ખાવ છો, તમે પુલાવ ખાતા હો એવું લાગે, અને તમે હેલ્થી ખાઓ. અને મારા પોતાના એક્સપિરિયન્સથી એ બહુ ટેસ્ટી યમી છે. ડાયટ ફૂડ જેવું લાગતું જ નથી. તો ચાલો હું આજે તમારી સાથે બ્રોકલી પુલાવની રેસિપી શેર કરું છું. તો અહીં મેં એમાં ટોફુ ઓલરેડી ચોપ કરીને ધીમે ધીમે રોસ્ટ કરવા મૂકી દીધું છે, કારણ કે આપણે ટોફુ ભુજિયા જેવું થઈ જાય. તમે એમાં ટોફુ અથવા તો પનીર પણ પ્રોટીન તરીકે એડ કરી શકો છો. આવા નાના નાના પીસ કરી અને એને રોસ્ટ કરી દેવાનું. તો સામગ્રીમાં આપણે જોઈ લઈએ કે આ મેં બ્રોકલી છે એને ખમણી લીધી છે. પછી આપણે કલરફુલ બનાવવો છે પુલાવ, એટલે આ છે યલો સ્કોસ, એ મેં નાના નાના ચોપ કરી લીધા છે. અને આ છે રોસ્ટેડ રેડ બેલ પેપર, એ પણ મેં લાંબા લાંબા નાના નાના પીસ સુધારી લીધા છે. આ કેરેટ છે એ મેં ખમણી લીધું છે. અને આ ઓનિયન જરા, અને આ થોડા કોર્ન, અને આ છે આદુ મરચું અને લસણ જરા જેવું, બહુ ઝાઝું નહીં. અને બ્લેક પેપર, મસાલામાં આપણે બ્લેક પેપર અને સોલ્ટ એટલું જ નાખશું. અને જો તમને બહુ સ્પાઇસી ખાવાની ઈચ્છા હોય તો તમે હાટ સોસ, કોઈ પણ જાતનો સોસ તમે એડ કરી શકો છો, પણ મેક શ્યોર કરો કે તમે જાજી કેલરીવાળું કોઈ વસ્તુ એડ નહીં કરતા, કારણ કે આપણે આ ડાયટ માટે હેલ્થી રેસિપી બનાવીએ છીએ. તો હવે જુઓ, મેં સ્ટવ ઉપર કઢાઈ મૂકી દીધી છે, અને એમાં હું ઓઇલ નાખું છું, બહુ જાજુ નહીં, થોડું એવું. અને હવે આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે, એટલે હું આ જિંજર ગાર્લિક અને આદુની પેસ્ટ આમાં ડાલી દઉં છું. અને હવે આપણે ઓનિયન એડ કરી દઈશું. અને આપણો ચાર્લી અહીંયા આવી ગયો છે. ચાર્લીને ફૂડની સ્મેલ આવે એટલે ઇમ્પેશન્ટ થઈ જાય છે. ઓકે, હવે તમે જોઈ શકો છો આપણા ગાર્લિક, ઓનિયન, જિંજર એન્ડ ગ્રીન ચીલી પેપર સોટે થઈ ગયા છે. હવે આપણે પહેલા સ્કોસ એડ કરી દઈશું. આ બહુ જ ક્વિક, ઇઝી અને ટેસ્ટી રેસિપી છે. હવે આપણે થોડા રેડ પેપર એડ કરી દઈશું. ઓકે, હવે આપણે કોર્ન એડ કરી દઈશું. અને હવે આપણે થોડા કેરેટ્સ પણ એડ કરી દઈશું. હવે એ બધું એડ થઈ ગયા પછી આપણે થોડો સોલ્ટ એડ કરી દઈએ, બહુ જાજો નહીં, એટલો એ સ્વાદ અનુસાર. અને મરી, બ્લેક પેપર, એ પણ આપણે એડ કરી દઈએ છીએ, એટલે વેજીટેબલમાં પણ મિક્સ થઈ જાય અને બ્રોકલીમાં પણ મિક્સ થઈ જાય. થોડું આપણે ટોફુ ઉપર પણ એડ કરી દઈશું, એટલે ટોફુ પણ ટેસ્ટી થઈ જાય આપણું. જસ્ટ પિંચ ઓફ સોલ્ટ ઓન ટોફુ.
આવું જ આપણે ક્રિસ્પી કરવાનું છે ટોફુને. અને ટોફુ છે ને ફર્મ લેવાનું. ટોફુ સોફ્ટ ટોફુ યુઝ ન કરતા, નહીંતર ટોફુની ભુરજી થઈ જશે. આપણે નાના નાના પીસ ઉપરથી નાખવાના છે ક્રૂટાન્સની જેમ. હવે આપણા વેજીટેબલ થઈ ગયા છે તૈયાર, એટલે આપણે બ્રોકલી એડ કરી દઈશું જરૂર મુજબ. થોડી વધારે મિક્સ થઈ શકશે એટલે મેં થોડી વધારે કરી શકીએ. ઓકે, અને હવે આપણે ટોફુ એડ કરી દઈશું. અને તમે ટોફુને બદલે પનીર પણ યુઝ કરી શકો છો, પણ આવા નાના નાના પીસ કરજો અને ફર્મ હોવું જોઈએ ટોફુ અને પનીર બંને, એટલે સરસ લાગે આપણો પુલાવ. દેખીતા જ બધા જ કલર છે આમાં. આપણે ઓરેન્જ, રેડ, યલો, ગ્રીન અને ટોફુ અને પનીરનો કલર છે વ્હાઈટ. તો તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. અને જો આમાં તમને વધારે બ્રોકલી એડ કરવી હોય તો વધારે પણ કરી શકો છો, જેટલી તમારે જાય એટલી. ચાલો આપણે વધારે એડ કરી દઈએ. આવી જશે આ પેનમાં એટલી બ્રોકલી આવી જશે. એટલે આપણે જરૂર મુજબ એડ કરતા જાય એટલે ટુ મચ ન થઈ જાય. અને જો તમે આમાં કોઈ પણ જાતનું ડ્રેસિંગ નાખવું હોય, હું તો સોલ્ટ અને પેપર જ પ્રિફર કરું છું, એટલે વેજીટેબલનો નેચરલ ટેસ્ટ આપને મળી રહે. પણ તમને ટેસ્ટ માટે પણ તમારે શું કે બધા બહુ સોસ એડ કરો તો કેલરી વધી જાય, એનું ધ્યાન રાખવાનું. એટલા માટે હું છે ને જરા સોલ્ટ અને જરા મરી યુઝ કરું છું. હવે આપણે પ્લેટ લઈ લઈશું અને પ્લેટમાં મૂકી દઈશું. અને તમે જુઓ આપણો પ્લેટમાં બ્રોકલી પુલાવ કેવો લાગે છે. અને આપણે ચાર્લીને સ્મેલ આવી ગઈ છે કે ફૂડ રેડી છે, એટલે ચાર્લી ઇમ્પેશન થઈ ગયો છે. તો ચાર્લીને એનું ફેવરિટ મીલ આપી દઈએ, આપણે થોડા કેરેટ આપી દઈએ એટલે ચાર્લી ખુશ થઈ જશે. હવે તમે જુઓ આ પુલાવ કેટલો મસ્ત લાગે છે. આવું તમે ખાશો તો તમારું ડાયટ નહીં બગડે. આની જોડે તમે બીટરૂટનું રાયતું કે ક્યુકમ્બરનું રાયતું, તમે કોઈ પણ જાતનું હેલ્થી રાયતું બનાવો, કે ચિયા પુડિંગ છે કે કોઈ પણ સાઈડમાં તમે લઈ લો તમે એક વસ્તુ. પણ આ બહુ જ સરસ છે. ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવું લાગે છે. તમે જોઈ શકો છો કેટલી સરસ એની કન્સિસ્ટન્સી છે, પુલાવ જેવું લાગે છે ને. આપણે આ બ્રોકલીને પહેલાં મેં ખમણીને અને રાઈસ જેવું કરી નાખ્યું હતું. તમે કોલીફ્લાવર પણ યુઝ કરી શકો છો. કોલીફ્લાવરની તો બહુ રેસીપી જૂની થઈ ગઈ છે, પણ આ બ્રોકલીની મને ડિફરન્ટ લાગી. અને બ્રોકલી ઇઝ ધ ઓનલી વેજીટેબલ હેઝ એ પ્રોટીન, મોર પ્રોટીન. બીજા વેજીટેબલને હશે પણ બ્રોકલીમાં વધુ પ્રોટીન છે. અને બ્રોકલી સરસ લાગે છે ટેસ્ટમાં. જો તમે ડેવલપ કરી લો ટેસ્ટ તો તમને બ્રોકલી બહુ જ ભાવશે. સો ટેસ્ટ કર્યું, બહુ સરસ છે, યમી છે, અમેઝિંગ ટેસ્ટ છે. આ હોય અને એની સાથમાં આપણે રાયતું હોય તો બહુ મસ્ત ફૂડ થઈ ગયું. અને તમારું ડાયટ પણ બહુ મસ્ત થઈ ગયું. તો પ્લીઝ તમને આ રેસીપી કેવી લાગી એ મને કહેજો. અને પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ. તો હું છે ને આવી નવી રેસીપીઓ બનાવતી રહીશ. જે હું મારા ડાયટમાં યુઝ કરું છું એ રેસીપીઓ હું પોસ્ટ કરતી રહીશ. સો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ. થેન્ક યુ ફોર વોચિંગ.